હાય પ્રતીક્ષા. હાય. સો શું બનાવવાના છીએ આજે આપણે? હું આજે બનાવવાની છું રોઝ ફાલુદા કેક ટ્રફલ. ઓકે. કિચન મેજિશિયન સીઝન 3 માં તમારી રેસિપી સિલેક્ટ થઈ છે. સો હાઉ આર યુ ફીલિંગ? Feeling very good, excited for that. Okay, so basically what you do? I'm working in pathology laboratory. Okay, and how come cooking? Hobby? Science student ને I have never seen કે લોકો cooking પણ કરતા હોય, because every time science student હોય ખાલી ભણવાનું. નમસ્કાર, હું છું આનલ કોટક. શરૂ કરીએ. સો શું કરીએ છીએ આપણે પહેલા આપણે બોલ્સ બનાવીશું. ઓકે, તો પહેલા એક બોલ લઈ લઈએ. સૌથી પહેલા આપણે ક્રીમ ચીઝ લઈશું. એને બહુ જ નોર્મલી ડ્રાય રાખવાનું છે થોડું. ઓકે. આલમંડ્સ છે. ઓકે. 1 સ્પૂન આલમંડ, ટૂટી ફૂટી, વર્મિસેલી વર્મિસેલી સેવ, ચિયા સીડ્સ છે, ઓકે, એન્ડ રોઝ પેટલ્સ. ઓકે. બધું મિક્સ કરી દઈશું. હવે આપણે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એના સ્મોલ બોલ્સ કરી દઈશું. ઓકે. હવે આપણે બીજો બોલ લઈશું અને ઉપરનું કોટિંગ કરીશું. આપણે તો કોટિંગમાં શું છે? મેં રોઝ કેક બનાવી છે, એ લઈશું આપણે. અને એમાં આપણે રોઝ સિરપ એડ કરીશું. ઓકે. આનો ડો જેવું ફોર્મ કરવાનું છે. ઓકે. હવે એના બોલ્સ લઈને એને ફ્લેટ કરી દઈશું. ઓકે. સો ઘરે પણ પ્રતીક્ષા રૂટીનમાં કુક કરો છો કે મમ્મી જ કુક કરે છે? ના, હું કરું છું કુક. Okay, so what do you cook? I cook mostly everything. Okay. So which is the best recipe which your parents like it? Maybe Indian recipe. Okay. બધા મમ્મી પપ્પાને એવું જ હોય. હા, બધા વધારે ઇન્ડિયન વધારે શીખી ગઈ તો એને બધું સારું કર્યું. અને એ જ જલ્દી નથી બનતું. હવે મમ્મીઓને ક્યારે પણ કહેવાય ને કે સેટિસ્ફેક્શન ના હોય બીજી નવી રેસીપી બનાવો, પણ ગુજરાતી તો આવડવું જ જોઈએ. ડોન્ટ વરી, મારી સાથે પણ એવું થતું. સો આઈ કેન અન્ડરસ્ટેન્ડ. મારા કેસમાં એવું હતું કે જ્યારે પણ કશું નવું બનવાનું હોય ને ત્યારે જ હું કિચનમાં એન્ટર તો, બાકી રૂટીનમાં રાત્રે મેન્યુ પૂછવાનું, આજે રોટલી શાક બનાવવાનું છે મમ્મી, મારે બહુ હોમવર્ક છે. So what are you going to do અગર તારી રેસિપી સિલેક્ટ થાય છે એઝ અ ફાઇનલિસ્ટ, if people are going to love your recipe, then are you excited to cook in a professional kitchen? yes, okay. પણ ત્યાં બહુ જ that's pressure my હશે. dream. Okay. hope that ત્યાં dream બહુ જ comes pressure true. ત્યાં આટલી શાંતિ બિલકુલ પણ નહીં હોય. હા, એ તો છે જ. So there would be like 30 people working અને બધા બૂમા બૂમ કરતા હોય બીજા પર. એકચ્યુઅલી મારા ડેડનો કેટરિંગનો બિઝનેસ છે, સો હું ટ્રેન્ડ છું એ રીતે. then it is good. એટલે વાંધો નથી. હવે બોલ્સ રેડી છે. ઓકે. આપણે એને ફ્રીઝમાં મૂકીશું 10 મિનિટ્સ માટે. હવે આપણે બોલ્સને ચોકલેટમાં ડિપ કરીશું. ચોકલેટ મેલ્ટ કરી દીધી છે, વ્હાઈટ ચોકલેટ. ઓકે.